ચાલો બાળકો, હવે આપણે 19માં દાખલા તરફ જઈ રહ્યા છીએ. નીચે આપેલા કોષ્ટકની વિગતને આધારે પ્રશ્નના જવાબ આપો. બળદગાડું, છકડો, રિક્ષા, ટ્રેક્ટર, ટ્રક એક ફેરામાં કેટલી કેરીનું વહન કરે છે? વાહનની ઝડપ કેટલી? બળદગાડું 200 કિલોગ્રામ કેરી વજન ઉપાડી શકે અને એ 5 કિલોમીટરની ઝડપે ચાલે, 1 કલાકમાં 5 કિલોમીટર, બરાબર. છકડો રિક્ષા છે એ 700 કિલોગ્રામ વજન ઉપાડી શકે અને 15 કિલોમીટરની ઝડપ. ટ્રેક્ટર છે, ટ્રક તો ટ્રેક્ટર છે 1000 કિલોગ્રામ વજન ઉપાડી શકે અને 25 કિલોમીટરની ઝડપે ચાલે. ટ્રક છે એ 6000 કિલોગ્રામ વજન ઉપાડી શકે અને 45 કિલોમીટરની ઝડપે એ ચાલે છે. હવે એના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપણે શોધવાના છે. બળદગાડું 3 ફેરામાં કેટલી કેરી લાવશે? ફેરા અને કિલોગ્રામ. 1 ફેરામાં 200 કિલોગ્રામ કેરી ઉપાડી આવે છે બળદગાડું, તો 3 ફેરામાં કેટલી, બરાબર? 3 × 200 એટલે થાય 600 કિલોગ્રામ કેરી લાવશે. એના પછી છે બીજું, ટ્રેક્ટર 5 ફેરામાં કેટલી કેરી લાવશે? 1 ફેરામાં કેટલી લાવે છે? તો કે 1000. તો 5 ફેરામાં 5000 કિલોગ્રામ કેરી લાવશે. એના પછી ત્રીજું, છકડો રિક્ષા 4 કલાકમાં કેટલું અંતર કાપશે? 1 કલાકમાં એ 15 કિલોમીટરનું અંતર કાપે છે છકડો રિક્ષા, તો 4 કલાકમાં કેટલું? 15 × 60 કિલોમીટર અંતર કાપશે. ટ્રક 2 કલાકમાં કેટલું અંતર કાપશે? 1 કલાકમાં ટ્રક 45 કિલોમીટર અંતર કાપે, તો 2 કલાકમાં કેટલું કાપે? 45 × 2, 45 × 90 કિલોમીટર અંતર કાપશે. બળદગાડું 70 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લેશે? 1 કલાકમાં ઈ 5 કિલોમીટર બળદગાડું ચાલે છે, તો 70 કિલોમીટર, બરાબર, કિલોમીટરમાં જ આપણે અંતર લખીશું કેટલા. તો જો હવે સામે સામે હોય તો આપણે શું કરતા, ચોકડી ગુણાકાર, પણ અહીંયા શું આવ્યું? ઉપર અને નીચે, ઉપર નીચે આવે એટલે આપણે શું કરવાનો? ભાગાકાર, બરાબર. 70/5 કેટલા? 75 થાય, તો કે 14×5 70. જો આવો આપણને મૌખિક ગુણાકાર, મૌખિક ભાગાકાર આપણને હવે આવડવા જોઈએ, એટલે 14 કલાક લેશે. હવે ટ્રેક્ટર 100 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લેશે? 1 કલાકમાં એ 25 કિલોમીટર ચાલે છે, તો 100 કિલોમીટર ચાલવા કેટલો સમય? ઉપર નીચે ભાગાકાર, 25/100, 25×100 એટલે 4 કલાક લેશે, બરાબર. હવે એની નીચલો જોઈ લઈએ આપણે. 20મો દાખલો જોવો કે સ્નેહાએ રસ્તાની બાજુમાં ઊભા રહી ત્યાંથી પસાર થતા વાહનોની નોંધ કરી. કુલ 2000 વાહનો 2 કલાકમાં પસાર થયા, તેમાંથી અડધા વાહનો ગાડીઓ, ચોથા ભાગના વાહનો રિક્ષા તથા બાકીના વાહનો ટ્રક હતા. દરેક વાહનોની સંખ્યા શોધો. ગાડીઓ, રિક્ષા, ટ્રક, પેલા વાહનના નામ લખી નાખ્યા. કુલ કેટલા વાહનો છે એ આપણે યાદ રાખવાનું કે 2000. 2000 × હવે એમાંથી અડધા ભાગના છે એ શું છે? અડધા ભાગની ગાડીઓ છે, બરાબર. આપણને રકમમાં બધું કીધું હોય પણ ગૂંચવાળા ભર્યું કીધું હોય એટલે એ આપણે સમજવાનું. અડધા એટલે 1/2. હવે આપણે 1/2 આવ્યા એટલે આપણે એનો ભાગાકાર કરશી. 2/6 ઉડાડી, ચાલો ભાગાકાર કયો કે 6 ઉડાડો. 2 × 2000 તો 2×2 અને 0/0 ઉપર એટલે કેટલા આવે? 1000. 1000 ગાડીઓ, પછી રિક્ષા, તો 2000 × 1/4, ચોથા ભાગના કીધા એટલે 1/4, બરાબર. હવે આપણે એનો છેદ ઉડાડશી. 4×5 20, ચાર 20ને પહેલાં લઈ લીધા. હવે કેટલા વાહન પાછળ મીંડા વધ્યા? તો કે 2, તે ઉપર ચડાવી દીધા એટલે 500 રિક્ષાઓ, ટ્રક 1000 ગાડીઓ,
प्लस 500 रिक्शा કેટલા થઈ ગયા વાહનો 1500 હવે બાકીના વાહનો આપણે ટ્રક કીધા તો આ 2000 માંથી 1500 બાદ કરી નાખી આપણે આ 1500 છે એ આ 1500 આપણે એમાંથી બાદ કરી એટલે કેટલા વધ્યા 500 ટ્રક હશે બરાબર આપણે ખ્યાલ આવી ગયો આટલી ગાડીઓ 1000 500 રિક્ષાઓ અને 500 ટ્રક જો આ દાખલા આવા દાખલા આપણને પરીક્ષામાં પૂછાઈ શકે એટલે ખાસ આની તૈયારી કરજો એવો જ દાખલો અ છે બીજા એક ગામડા તરફ જતા રસ્તા પર જો આ શહેરનું વાત છે એટલે એમાં ગાડીઓ રિક્ષા ટ્રક નીકળે પણ આ શું છે ગામડા તરફ જતા રસ્તા પર 150 વાહનો 2 કલાકમાં પસાર થયા તેમાંથી ત્રીજા ભાગના સ્કૂટર 5મા ભાગના બળદગાડા અને બાકીના વાહનો ટ્રક ટ્રેક્ટર હતા તો દરેક વાહનોની સંખ્યા કેટલી હશે સ્કૂટર બળદગાડા ટ્રેક્ટર હવે કુલ કેટલા છે 150 એમાંથી ત્રીજા ભાગના કે એટલે આપણે 1/3 હવે છેદ ઉડાડશી 3 × 5 = 15 અહીં સુધીનો છેદ ઉડાડ મીંડાનું મીંડું ઉપર 50 સ્કૂટર હશે હવે બળદગાડા સુધી બળદગાડા કેટલા છે તો કે 5મા ભાગના છે તો 1/5 5 × 3 = 15 ઉપલા 0 એમનેમ 30 બળદગાડા હશે હવે બાકીના વધ્યાઈ આપણને બીજા વાહન ટ્રેક્ટર મળી જશે એટલે આ બેનો સરવાળો કર્યો એટલે 80 આવ્યા 150માંથી 80 આપણે બાદ કરી તો 70 ટ્રેક્ટર હશે બરાબર આ સમજાઈ ગયું બધાને આવા દાખલા ખાસ પૂછાય તો આની તૈયારી કરવાની